નમસ્કાર મિત્રો, જેડએસ ટીવી ની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આચાર્ય પ્રશાંત ત્રિવેદી. વાત કરીશું 7/3/2020 અને આજના દિવસે શનિવારના દિવસે આપની ખાસ રજૂઆતની અંદર આપની આજ વિષય. મિત્રો, આજના દિવસે જેડએસ ટીવી ની અંદર આપનું સ્વાગત છે. સુપ્રભાતમ, ગુડ મોર્નિંગ, કેમ છો, મજામાં? વાત કરીએ આજની પ્રથમ રાશિ કે તા મેષ રાશિની. વ્યવસાયોમાં નવી તકો મળશે, વેપારમાં સારી તકો, નવા આયોજન થવાની સંભાવના રહેલી છે. મિત્રોના કામકાજમાં સાવધાની રાખવાની જરૂર છે. કોઈ પણ જાતના માનસિક તણાવ અને ટેન્શનથી દૂર રહેવાની જરૂર છે. આજના દિવસે ધારેલું કામ વિઘ્ન સંતોષીઓ ના કારણે, એવા વિઘ્ન સંતોષી વ્યક્તિઓના કારણે નુકસાન કરાવશે, પણ શક્ય હોય તો આજના દિવસે જાંબલી વસ્ત્રો ધારણ કરજો. વાત કરીશું વૃષભ રાશિની. સાથી કર્મચારીઓની પરેશાની આજના દિવસે ચોક્કસ રહેશે, પણ ચિંતા ના કરતા, સંપત્તિને લગતા કામનો ઉકેલ આવશે. સ્વાસ્થ્યને બાબતે આજના દિવસે સાવધાની રાખજો. ખાનપાનમાં નિયમિતતા રાખજો, પૂરતો આરામ કરજો, નહીં તો પૂરતો આરામ નહીં મળે એટલે માનસિક તમને તકલીફ ચોક્કસ ઊભી થશે. કામકાજમાં ફાયદો થવાની ચોક્કસ શક્યતાઓ રહેલી છે, પણ આજે લાલ વસ્ત્રો ધારણ કરજો. વાત કરીશું મિથુન રાશિની. સ્વભાવને સરળ બનાવો, કારણ સ્વભાવ જો સરળ હશે તો તમારું મન આનંદ વ્યક્ત કરશે. જો મન આનંદ વ્યક્ત કરશે તો દરેક વ્યક્તિ સાથે તમને મજા આવશે વાતો કરવામાં. મિત્રોની મદદ તે આજના દિવસે અનેક કામો સારા બનશે. જીવનસાથી અને સંતાનો પ્રત્યે ભરપૂર સહયોગ મળશે. મહેનતના પ્રમાણમાં આજના દિવસે ફળ ઓછું મળશે, કોઈક દિવસ ઓછું પણ મળે એની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, પણ જૂના સંબંધોથી આજે ચોક્કસ લાભ થશે અને જૂના સંબંધો તાજા પણ થશે. શક્ય હોય તો લીલા વસ્ત્રો ધારણ કરજો. વાત કરીશું કર્ક રાશિની. કોઈ નજીકના સંબંધીઓથી આજના દિવસે સહયોગ મળશે, કારણ સૌ પ્રથમ તો સંબંધીઓ દ્વારા જ આપણી પ્રતિષ્ઠા વધતી હોય છે, અને સંબંધીઓ દ્વારા આપણી પ્રતિષ્ઠા ઓછી પણ થતી હોય છે. જીવનમાં ધંધામાં નવી ચોક્કસ તકો ઊભી થવાની સંભાવનાઓ છે. નવા વ્યક્તિઓ આવે તો તેની જોડે યોગ્યતા રીતે વાત કરો. કરેલા કાર્યોમાં આજના દિવસે સફળતા મળી શકે એમ છે. સંપત્તિને લગતા કાર્યોમાં ચોક્કસ સહયોગ મળશે, પણ આજના દિવસે સફળ બનાવવા માટે શક્ય હોય તો લાઇટ વસ્ત્રો ધારણ કરજો. વાત કરીશું આજના દિવસે સિંહ રાશિની. સામાજિક પ્રસંગોમાં આજના દિવસે આપની હાજરી ચોક્કસ પ્રતિષ્ઠાને વધારનાર બનશે. કોઈ પણ કાર્યોમાં આજના દિવસે કોઈ ઉતાવળીઓ નિર્ણય ના લેતા મિત્રો સાથે મતભેદ ચોક્કસ રહેવાની શક્યતાઓ છે. નોકરીમાં નવી તકો મળશે, ચોક્કસ ઉન્નતિ અને પ્રગતિના શિખરો તમે સર કરશો. સમજી વિચારીને નિર્ણય કરવાનો છે. આજના દિવસે શક્ય હોય તો ડાર્ક વસ્ત્રો ધારણ કરજો. વાત કરીશું કન્યા રાશિની. કોઈ પણ રોકાણ માટે સમય ઉત્તમ આ નથી. મિત્રોના સહયોગથી રોકાયેલા કામમાં પ્રગતિ થવાની ચોક્કસ શક્યતાઓ છે. નોકરીમાં ચોક્કસ આજના દિવસે મહેનત ના પ્રમાણમાં ચોક્કસ ફળ નહીં મળી શકે, ઓછું ફળ મળશે. નિરાશા વ્યક્ત કરશો નહીં, સતત પોતે ઉદ્યમ કરો અને સતત આગળ વધતા રહો, પણ મન ઉપર ચોક્કસ પ્રગતિનો ખ્યાલ લાવશો. ગુસ્સા પર કાબુ રાખો, કારણ ગુસ્સા પર જો કાબુ નહીં રાખો તો તમારા કામ આજના દિવસે સુધરવાના લીધે બગડશે, અને તેના લીધે વધારે તમે ડિપ્રેશન સ્ટ્રેસની અંદર પહોંચી જશો. અને આજના દિવસે તમારે સારું બનાવો તો ગુલાબી વસ્ત્રો ધારણ કરવાથી ચોક્કસ લાભ થશે. વાત કરીશું તુલા રાશિની. વ્યવસાયમાં નવી તકો મળશે, કોઈ પણ પ્રકારની ઉધારી અને ઉધાર આપવાથી બચવાની જરૂર છે. લેવડ દેવડમાં કાળજી રાખવાની જરૂર છે. કરેલી મહેનત સારું ફળ આપશે. વાત કરીશું આજના દિવસે શક્ય હોય તો મોરપિંચ વસ્ત્રો ધારણ કરવાની જરૂર છે. વાત કરીશું વૃશ્ચિક રાશિની. સંતાનોના પ્રશ્નમાં આજના દિવસે હળવાશ જોવા મળશે. વ્યવસાયમાં નવા કોન્ટ્રાક્ટ મળશે. યાત્રા પ્રવાસના યોગ સારા બને છે. પરિવારમાં તણાવ અને માનસિક અશાંતિ રહેશે. શક્ય હોય તો આજના દિવસે પીળા વસ્ત્રો ધારણ કરવાની જરૂર છે. વાત કરીશું ધનરાશિની. પિતરાય ભાઈ બાંડુઓ સાથે ચોક્કસ મતભેદ વધશે, પણ મતભેદ વધે શાંતિ રાખજો. આપના તરફથી કોઈ પણ ઉશ્કેરા ભરે ઉશ્કેરાઈ અને કોઈ ખરાબ નિર્ણય ના લેતા, નહીં તો ચોક્કસ નુકસાનમાં તમે આવશો. શક્ય હોય તો સમય સાથે તમે સાનુકૂળ અને અનુકૂળ બનજો. આપે કરેલા કામની ચોક્કસ કદર થશે. શત્રુ પક્ષથી સાવધાની રાખવાની જરૂર છે. જૂના મિત્રોને યાદ કરજો, ચોક્કસ સહયોગમાં આવશે, પણ શક્ય હોય તો આજના દિવસે તમારે મરણ વસ્ત્રો ધારણ કરવાના છે. મિત્રો, વાત કરીશું મકર રાશિની. આજના દિવસે જૂની વાતો ભૂલી અને આગળ વધવાનો પ્રયત્ન કરો, કારણ જૂનું એ જૂનું અને નવું એ નવું. મિત્રોની મધ્યસ્થીમાં સાવધાની રાખવાની જરૂર છે. જીવનસાથીની આજના દિવસે ભાવના ચોક્કસ સારી મળશે અને સારી સમજવાની પ્રયત્ન કરશે. નોકરિયાત વર્ગને ખર્ચમાં વધારો થશે. શક્ય હોય તો આજના દિવસને શ્રેષ્ઠ બનાવવો હોય તો તમારે અહીંયા સ્કાય બ્લુ વસ્તુ ધારણ કરવાની જરૂર છે. વાત કરીશું કુંભ રાશિની. સાવધાની રાખશો તો કામમાં ચોક્કસ સફળતા મળશે. પોતાના મનની વાત ગુપ્ત રાખવી. સમાજમાં વિરોધીઓને સામનો કરવો પડશે. કોઈ પણ ઉપર આદળો વિશ્વાસ નુકસાનકારક સાબિત થશે, પણ આજના દિવસને સારો બનાવવો હોય તો શક્ય હોય
તો ગ્રીન વસ્ત્રો ધારણ કરવાની જરૂર છે. અંતિમ રાશિની વાત કરીએ, મીન રાશિની દિવસની શરૂઆત આજના દિવસે કંટાળાજનક રહેશે, પણ શક્ય હોય તો કામના બોધ આજના દિવસે વધશે. ગુસ્સો અને અકારણ ક્રોધ ઉપર શક્ય હોય તો કાબુ રાખવાની જરૂર છે. પોતાના દ્વારા નુકસાન થશે, કામનું બંધન રહેશે, પણ આજના દિવસને સુંદર બનાવવો હોય તો શક્ય હોય તો આજના દિવસે વાદળી વસ્ત્રો ધારણ કરવાની જરૂર છે. મિત્રો, આજના દિવસે મેષ રાશિથી મીન રાશિના પ્રત્યેક જાતકોને મેં આપની આજ વિશે સમજાવી. મિત્રો, વધુમાં વધુ મારી આ જેડેસ ટીવીની ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો પ્રયત્ન કરો. મિત્રો, ખાસ રજૂઆતની અંદર અત્યારે હાલ 10મા અને 12માની પરીક્ષા ચાલુ રહી છે, તો આ પરીક્ષાને તમારે શ્રેષ્ઠ બનાવવી હોય અને તમારે સારું પરિણામ લાવવું હોય તો તમે આજે શનિવાર છે અને શનિવારના દિવસે ઘરની અંદર ભગવાન હનુમાનજીના દર્શન કરી અને શક્ય હોય તો પોતાની માતા, પોતાના બાળકને અથવા વિદ્યાર્થિનીને ચાંદલો કરે, કુમકુમનો અને કુમકુમનો ચાંદલો કર્યા પછી તેને શક્ય હોય તો વાવડિંગ વાકુંબા, જેને આપણે ઔષધિ તરીકે ઓળખતા હોઈએ છીએ, એ વાવડિંગ અને વાકુંબા સાથે ગોળ અને ખારેક આપી તેને ખાઈ અને ત્યાર પછી જમણો પગ પૃથ્વી ઘરની બહાર મૂકશે તો તેને સારું પરિણામ પરીક્ષામાં મળશે, તેની યાદશક્તિ પણ વધશે, યાદશક્તિ વધવાના કારણે તેનો ડર પણ જશે અને તે સારું પેપર લખી શકશે અને પેપર લખવાથી સારા પરિણામો મળશે. પણ શક્ય હોય તો આજે શનિવાર છે એટલે શક્ય હોય તો ડાર્ક વસ્ત્રો ધારણ કરાવજો, ચિત્ર વિચિત્ર શક્ય હોય તો એની અંદર પ્લેન વસ્ત્રો ધારણ ના કરાવતા. વાદળી વસ્ત્ર છે, સ્કાય બ્લુ વસ્ત્ર છે, મોરપિંચ વસ્ત્ર છે અથવા તો સામાન્ય ઓછા કાળા વાળા શર્ટ તમે પહેરાવશો તો ચોક્કસ તમારું બાળક અથવા દીકરી સારું પરિણામ લાવશે. અમારી તમને નમ્ર વિનંતી છે કે આ પ્રમાણે 10મા અને 12મા વાળા વિદ્યાર્થીઓને આ રીતે તમે પરીક્ષા પહેલા આ રીતના શુભ શકનો જોઈ અને ત્યાર પછી તેને પેપર આપવાનો આગ્રહ રાખો. અસ્તુ શ્રી ઓમ નમઃ શિવાય.